नमस्कार, मीडिया रिपोर्ट में आपनु स्वागत छे। हूँ छू पंकज। शुरुआत एक महत्वपूर्ण खबर थी करीशु। बीजा तबक्कानी चूंटणीनुं काउंटडाउन शुरू थई चूक्युं छे। आवतीकाले योजाशे बीजा तबक्कानी चूंटणी। मतदाननी तैयारीने आखरी ओप अपाई रह्यो छे। मतदान मथको माटे ईवीएमनी फाळवणी करवामां आवी छे। 14 जिल्लानी 93 बैठक माटे आवतीकाले मतदान छे। 2.51 કરોડથી વધુ મતદારો મતદાન કરવાના છે। બીજા તબક્કામાં 5,96,328 નવા મતદાર છે। 5,412 જે મતદારો છે એ 100 વર્ષથી મોટી ઉંમરના છે। 14,975 પોલિંગ સ્ટેશન પર મતદાનની વ્યવસ્થા કરવામાં આવી છે। पीएम मोदी आजे सांजे अमदावाद आवशे। आवतीकाले पीएम अमदावाद मां मतदान करशे। प्रधानमंत्री नरेंद्र मोदी आवतीकाले सवारे 8 वागे राणीप मां मतदान करशे। माता हीराबा साथे पण करी शके छे मुलाकात। तो प्रधानमंत्री नरेंद्र मोदी आजे सांजे अमदावाद आवी पहोंचशे। आवतीकाले बीजा तबक्कानुं मतदान छे त्यारे अमदावाद मां पण मतदान थवानुं छे। त्यारे प्रधानमंत्री दर वखते मतदान होय छे त्यारे अचूक पोताना मताधिकार नो उपयोग करवा माटे राणीप आवता होय छे। त्यारे आवतीकाले पीएम अमदावाद मां मतदान करशे। पीएम आवतीकाले सवारे 8 वागे राणीप मां मतदान केन्द्र मां पोताना मताधिकार नो उपयोग करशे। आ साथे ज गांधीनगर मां माता हीराबा साथे पण करी शके छे मुलाकात। आवतीकाले बीजा तबक्काना मतदान ने लईने मतदान माटे चूंटणी पंच पण सज्ज बनी गयुं छे। गांधीनगर जिल्लानी 5 विधानसभा बैठकों माटे मतदान प्रक्रिया हाथ धराशे। जेमां 1,353 मतदान मथको पर जिल्लाना 13,00,000 वधु मतदारों पोताना मताधिकारनो उपयोग करशे। जेने लई जिल्ला सेंटर परथी ईवीएम ने मतदान मथको पर रवाना कराया छे। सुरक्षाने ध्यानमां राखी जिल्लामां सीआरपीएफनी 32 हाफ सेक्शन अने 8 फूल सेक्शन टुकड़ीओ तैनात करवामां आवी छे। आ साथे ज जिल्लामां 5 आदर्श मतदान मथक, 5 दिव्यांग मतदान मथक, 5 इको फ्रेन्डली मतदान मथक अने 35 सखी मतदान मथको बनावामां आव्या छे। तो आवतीकाले बीजा तबक्कानुं मतदान योजावानुं छे त्यारे पाटण जिल्लानी 4 बैठकोनी तैयारीओने आखरी ओप आपवामां आव्यो। तो जिल्लाना चूंटणी अधिकारीनी हाजरीमां ईवीएम वीवीपेटनी फाळवणी करवामां आवी। आ 4 बैठक पर 1,231 मतदान मथको पर मतदान थशे। तो भावनगर सरकारी एंजीनियरिंग कॉलेज खाते स्ट्रॉंग रूमना सील बाबते कलेक्टर द्वारा खुलासो करवामां आव्यो। गारियाधारना उम्मीदवार द्वारा सील बाबते शंका व्यक्त कराई हती। शंकाने लईने कलेक्टर डीके पारेखे खुलासो कर्यो। स्ट्रॉंग रूमनी सुरक्षा अखंडित छे, तेमज स्ट्रॉंग रूमनी 24 कलाक वीडियोग्राफी करवामां आवी हती। उपरांत कलेक्टरे जणाव्यु के आ प्रकारनी खोटी माहितीथी दोरावुं नहीं। जो तमे लोकशाहीना महापर्वमां भाग लेवा मांगता होय अने तमारुं नाम मतदार यादीमां पण छे पण चूंटणी कार्ड खोवाई गयुं छे तो पण तमे करी शकशो मतदान। ગુજરાતમાં 5 વર્ષ પછી સૌથી મોટો લોકશાહીનો પર્વ આવી રહ્યો છે। વિધાનસભાની ચૂંટણીને લઈને નેતાઓની સાથે મતદારોમાં પણ ઉત્સાહ આસમાને છે। મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા આતુર છે। બીજી તરફ સૌથી વધુ મતદાન થાય તે માટે ચૂંટણી પંચ પણ વિશેષ ઝુંબેશ ચલાવી રહ્યું છે। પણ કેટલાક એવા લોકો પણ છે કે જેઓના નામ મતદાર યાદીમાં તો છે પરંતુ તેમનું ચૂંટણી કાર્ડ હાથ વગું નથી, ગુમ થઈ ગયું છે। આવા લોકોને અફસોસ છે કે આ વખતે તે લોકશાહીના આ અવસરમાં ભાગ નહીં લઈ શકે, પરંતુ હવે ચૂંટણી કાર્ડ ગુમ થવાની ચિંતા છોડો। ગુજરાતમાં 100% મતદાન થાય તે માટે ચૂંટણી પંચે જે લોકોના ચૂંટણી કાર્ડ હાથ વગા નથી તેઓ પણ મતદાન કરી શકે તે માટે ખાસ વ્યવસ્થા કરી છે। આ કુલ 12 પ્રકારના એવા જે પુરાવા છે કે જેના આધારે મતદાન કરી શકાશે, એની પ્રી કન્ડિશન એવી છે કે મતદાર યાદીમાં તમારું નામ હોવું જોઈએ। મતદાર યાદીમાં નામ હોય તો આ પોતા કોઈ પણ 12 પુરાવા દ્વારા પણ પોતાની ઓળખ પ્રસ્થાપિત કરી શકાય, પરંતુ મતદાર યાદીમાં નામ ન હોય તો આ પુરાવાઓ દ્વારા આપણે ત્યાં મતદાન કરી શકીશું નહીં। હવે તમને સવાલ થશે કે ચૂંટણી કાર્ડ વગર કેવી રીતે મતદાન કરવા મળશે?
તમારા આ સવાલના જવાબ પણ અમે આપી દઈએ। જો તમારી પાસે ચૂંટણી કાર્ડ નથી પણ મતદાર યાદીમાં નામ છે તો તમે વોટર કાર્ડની બદલે ડ્રાઇવિંગ લાયસન્સ, આધાર કાર્ડ, પાન કાર્ડ, પાસપોર્ટ, એનપીઆર હેઠળ આપવામાં આવેલું સ્માર્ટ કાર્ડ, મનરેગા જોબ કાર્ડ, બેંક અથવા પોસ્ટ ઓફિસ દ્વારા આપવામાં આવેલો ફોટો સહિતની પાસબુક, શ્રમ મંત્રાલય દ્વારા આપવામાં આવેલું હેલ્થ ઇન્સ્યોરન્સ સ્માર્ટ કાર્ડ, સરકારી કે ખાનગી કંપનીનું સર્વિસ ઓળખ કાર્ડ, ફોટોગ્રાફ સાથેના પેન્શન ડોક્યુમેન્ટ, સંસદ સભ્યો, ધારાસભ્યો, વિધાન પરિષદના સભ્યોને ઇસ્યુ કરેલા સરકારી ઓળખપત્રો, ભારત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય દ્વારા ઇસ્યુ કરેલા આ સહિત 12 જેટલા પુરાવામાંથી કોઈ પણ એક પુરાવો બતાવી તમે મતદાન કરી શકો છો। મધ્યપ્રદેશના લોહરદગા જિલ્લામાં મોટી દુર્ઘટના ટળી। પતરાપોલીમાં એક મોટું કન્ટેનર ડ્રાઈવર વગર ઝાડ સાથે ટકરાયું। કન્ટેનરે ઝાડને ઉખેડી રસ્તા પર દોડવા લાગ્યું અને જેને લઈને સામેથી આવતી કાર ઝાડ સાથે અથડાઈ ગઈ અને ડ્રાઈવરે જીવ બચાવવા કારમાંથી કૂદકો મારી દીધો અને કાર પણ ડ્રાઈવર વગર રસ્તા પર દોડવા લાગી। આ અકસ્માતને પગલે ઘણા વાહનોને નુકસાન પણ થયું। કારમાં સવાર ડ્રાઈવરે કારમાંથી કૂદતા સામાન્ય ઈજા પહોંચી અને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો। પોલીસને કન્ટેનરમાંથી ભંગાર મળી આવતા તપાસ હાથ ધરી છે। हादसा बच गया, बहुत लोग बच गए इस कारण, और पेड़ को मारते हुए गाड़ी अनियंत्रित होकर के रास्ता में गाड़ी रुकी हुई है, जिसको अभी ड्राइवर का इलाज सदर थाना में चल रहा है और अभी गाड़ी को लेकर पिकेट में ले गई है। गाड़ी में जैसा कि हम लोग को पता चला था कि गाड़ी मवेशी लोड है, लेकिन थाना में जाने के बाद ही कुछ कार्रवाई हो पाएगी, देख पाएंगे। पेट्रोल पंप से पीछे एक पेड़ को टकराया और पेड़ को कमाते हुए वो कुछ दूरी तक घिसट के ले गया है, जिसको हम लोग विधि सम्मत कार्रवाई कर रहे हैं। गाड़ी का पेड़ हटवा दिया गया है, रोड साफ करवा दिया गया है, गाड़ी को जब्त करके पिकेट में रखा गया है। જૂનાગઢમાં બે રિક્ષા ચાલકોના મોત મામલે થયો છે ચોંકાવનારો ખુલાસો। આ મોતને કેટલાક રાજકીય પક્ષે લઠ્ઠા કાન ગણાવ્યો તો તે નીકળી હત્યા। પતિની હત્યા માટે પત્નીએ જ તેના પ્રેમી અને અન્ય શખ્સ સાથે મળી પ્રવાહીમાં સાઇડનાઇટ નાખ્યું હતું। મોઢું છુપાવેલી મહિલા સાથે આ ત્રણ શખ્સોને જોઈ લો। આ એ જ શાતિર ચહેરાઓ છે જેમણે બે રિક્ષા ચાલકોનું ઢીમ ઢાળી સમગ્ર ઘટનાને લઠ્ઠાકાંડમાં ખપાવી ચકચાર મચાવી હતી। આ એ જ મહિલા છે જેમણે સાત સાત ભાવ સુધી સાથે જ રહેવાના સોગંદ લીધેલા પતિને મોતને ઘાટ ઉતારી દીધો। પતિ પ્રેમ સંબંધમાં આડખીલી રૂપ બનતા તેને ઠંડા કલેજે મોતને ઘાટ ઉતારવાનો પ્લાન બનાવ્યો, પરંતુ આ ત્રણેય શખ્સો પોલીસથી બહુ દૂર ભાગી ન શક્યા। જૂનાગઢના ગાંધીચોક વિસ્તારમાં 5 દિવસ પહેલા પ્રવાહી પીવાના કારણે બે રિક્ષા ચાલકોના મોત મામલે ચોંકાવનારો ખુલાસો થયો છે। પોલીસે બે પૈકીના એક મૃતક રફીક ઘોઘારીના પત્ની, તેનો પ્રેમી અને અન્ય એક શખ્સની ધરપકડ કરી છે। પત્નીના પ્રેમ સંબંધમાં પતિ આડખીલીરૂપ બનતો હોય રફીકને મારી નાખવા માટે પ્રવાહીમાં સાયનાઇડ ભેરવી દીધું હોવાનો ચોંકાવનારો ખુલાસો થયો। રફીકની સાથે અન્ય એક શખ્સ પણ પ્રવાહી પી લેતા તેનું પણ મોત નીપજ્યું હતું। આ મામલે પોલીસે હાલ રફીકની પત્ની, તેનો પ્રેમી અને અન્ય એક શખ્સ મળી 3 આરોપીઓની ધરપકડ કરી છે। કાફી મહેનત કરકે 4 દિન મેં ઇસ ગુના કા અંત તક પહોંચે જૂનાગઢ પોલીસ। ઇસમે મર્ડર ડિટેક્ટ હુઆ હૈ, 3 અક્યુઝ્ડ હે પ્રાઇમરીલી। એક મરનાર રફીક ભાઈ કી ખુદ કી બીવી હૈ મમુદા બેન, ઇસકા પ્રેમી હૈ આસિફ ભાઈ ઓર ઇસકા દોસ્ત ઇમરાન ભાઈ। ये तीनों मिलके प्लान करके साइनाइड मंगा के उनको मिलाया था और साइनाइड पीने की वजह से ये मृत्यु हुआ है। पुलिस तपास में खुलासो थयो छे के मृतक रफीक घोघारी ना पत्नी महमूदा बेन ने छेला 8-1 महीना थी आसिफ चौहान नामना शख्स साथे प्रेम संबंध हतो। महमूदा अने आसिफ लग्न करवा मांगता हता, परंतु रफीक घोघारी ना कारणे बन्ने एक थई शके तेम न हता, જેથી મહેમૂદા, તેનો પ્રેમી આસિફ અને આસિફનો મિત્ર ઇમરાન ચૌહાણે મળી કાયમ માટે રફીકનો કાંટો કાઢી નાખવાનું કાવતરું રચ્યું હતું। રફીકને મારી નાખવા માટે તેની પત્ની મહેમૂદાના પ્રેમી આસિફે જ પ્રવાહીની બોટલમાં સાયનાઇડ નાખી રફીકની રિક્ષામાં રાખી દીધું હતું। પહેલે ભી ઉન્હોને પાણી મેં મિલાયા થા, એક વોટર બોટલ મેં મિલાયા થા, વો નિષ્ફળ રહા થા। ઉસકે બાદ એક બાર ઉન્હોને અપના બીવી જો હૈ મહેમૂદા બહેન કો ભી ઘર પે પિલાને કે લિયે દિયા થા, તબ ભી વો નિષ્ફળ ગયા હૈ। तीसरी बार उन्होंने अपना गाड़ी के अंदर एक बॉटल उनको दिखा था, जीरा दावत की बॉटल,
उसके अंदर ये जहरी दवा मिलाया। आरोपीओए रफीक ने मारवा माटे कोई हथियार नहीं परंतु जहर नो उपयोग कर्यो जेथी मौत बाद कोई ने शंका न जाए। पत्नी अने तेना प्रेमीए भूतकाळ मां पण रफीक ने मारी नाखवा माटे तेनी रिक्षा मां बे वार जहर मिश्रित प्रवाही मूक्यो हतुं पण तेमां सफळता न मळी। अंते पोलीसे आ हत्यानो कोयडो उकेली आ घटना लठ्ठाकांड न होवानुं पुरवार कर्युं छे। नजीवी बाबते पत्नीनी हत्या करनारो पति जेलना सड़िया पाछळ धकेलायो। कातरना 25 घा मारीने हत्याने आप्यो हतो अंजाम। સુરતમાં સનસનીખેજ હત્યાનો આરોપી પોલીસ સકંજામાં આવી ગયો। આરોપીએ પોતાની જ પત્નીને મોતને ઘાટ ઉતારી દીધી અને કારણ હતું નજીવું। પત્નીએ ફ્રૂટ કાપી આપવાનો ઇનકાર કરતા પતિ ઉશ્કેરાયો અને ઘરમાં જ પત્નીની હત્યા કરી નાખી। પુણા સીતારામ સોસાયટીમાં ઝારખંડના રહેવાસીએ પોતાની પત્નીને કાતરના ઘા ઝીકીને મોતને ઘાટ ઉતારી દીધો। આરોપી બીમાર હોવાથી તેણે તેની પત્નીને ફ્રૂટ કાપી આપવા કહ્યું પરંતુ પત્નીએ ફ્રૂટ કાપવાની ના પાડતા પતિ ઉશ્કેરાયો અને કાતરના ઘા ઝીકી દીધા। ઉપરા ઉપરી 25 ઘા મારીને તે ઘરમાંથી ફરાર થઈ ગયો। બીજી તરફ લોહી લુહાણ હાલતમાં પત્નીનું પ્રાણ પંખી ઉડી ગયું। ફરાર થઈ ગયેલો આરોપી નખનાઉ, મુંબઈ, અયોધ્યા, બનારસ જેવા અલગ અલગ વિસ્તારોમાં અને શહેરોમાં નાસ્તો ફરતો રહ્યો પરંતુ રૂપિયા ખૂટી જતા ફરી સુરત આવ્યો અને પોલીસે દબોચી લીધો। સૌરાષ્ટ્રના ગીર અભયારણ્ય અને આસપાસના વિસ્તારોમાં વસવાટ કરતા એશિયાટિક સિંહો આખા વિશ્વમાં પ્રખ્યાત છે। આ સિંહો અવારનવાર રસ્તા પર જોવા મળે છે અને આ ઉપરાંત શિકારની શોધમાં ક્યારેક તે માનવ વસ્તીની વચ્ચે પણ આવી જતા હોય છે, જેના વિડીયો આપણે અનેક વખત સામે જોતા હોઈએ છીએ। ત્યારે અમરેલીના જાફરાબાદ કોસ્ટલ બેલ્ટમાં બે સિંહો ત્રાટક્યા હોવાના સીસીટીવી સામે આવ્યા। મોડી રાત્રે બે સિંહોએ ભેંસોના તબેલામાં ત્રાટકીને એક ભેંસના બચ્ચાનો શિકાર કર્યો હતો। સીસીટીવીમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે બિલ્લી પગે આવી સિંહે ભેંસના બચ્ચાનો શિકાર કરતો હોય છે। શિકાર કરીને સિંહ બચ્ચાઓને લઈને જતા સીસીટીવીમાં જોઈ શકાય છે। ગુજરાતમાં બીજા તબક્કાના મતદાનને લઈને પ્રચાર પડઘમ શાંત થઈ ચૂક્યા છે, ત્યારે બીજા તબક્કામાં કોણ છે બળવાન, કોનું પલડું રહેશે ભારે, જુઓ આ રિપોર્ટ। પ્રથમ તબક્કાના મતદાન બાદ બીજા તબક્કાના મતદાનની ગણાઈ રહી છે ઘડીઓ। મતદાન કરવા માટે લોકોનો ઉત્સાહ છે આસમાની। યુવાનો પ્રથમવાર મતદાન કરવાના છે તે લોકો લોકશાહીના મોટા અવસરમાં ભાગ લેવા થનગની રહ્યા છે। બીજા તબક્કામાં 14 જિલ્લાની 93 બેઠક પર મતદાન થવાનું છે। 2,51,58,730 મતદારો મતદાન કરશે। 5,96,328 નવા મતદારો। 100 વર્ષથી મોટી ઉંમરના મતદારોની સંખ્યા 5,412 છે। 14,975 પોલિંગ સ્ટેશન રહેશે। 37,432 બેલેટ પેપરનો ઉપયોગ થશે। 40,066 VVPAT મશીનનો ઉપયોગ થશે તો 36,157 કંટ્રોલ યુનિટનો ઉપયોગ થશે। વિશિષ્ટ મતદાન મથકો દરેક એસી દીઠ 193 મોડલ મતદાન મથકો અને 93 દિવ્યાંગ સંચાલિત મતદાન મથકો અને 93 ઇકો ફ્રેન્ડલી મતદાન મથકો અને એસી દીઠ 7,651 સખી મતદાન મથકો અને 14 યુવા સંચાલિત મતદાન મથકો આ દિવસે આપને જોવા મળશે। હવે તમને બીજા તબક્કાના મતદાનની ખાસ વાતો શું છે તે પણ જણાવી દઈએ। બીજા તબક્કામાં 14 જિલ્લાની 93 બેઠકો માટે મતદાન થશે। 60 પક્ષો અને 833 ઉમેદવારો જંગમાં છે, જેમાં ભાજપના 93, કોંગ્રેસના 90, આપના 93 ઉમેદવારો, અન્ય પક્ષના 272, 285 અપક્ષો મેદાનમાં છે। 833 પૈકી 764 પુરુષ, 69 મહિલા ઉમેદવાર વચ્ચે ખરાખરીની ટક્કર થશે। 93 પૈકી ભાજપમાંથી 8 મહિલા ઉમેદવારો મેદાનમાં, કોંગ્રેસના 8, આપના 1, અન્ય પક્ષના 31 મહિલા ઉમેદવાર, કુલ 285 અપક્ષમાંથી 21 મહિલા અપક્ષ ઉમેદવાર। સૌથી વધુ બાપુનગરમાં 29 અપક્ષ, સૌથી ઓછા ઈડરમાં 3. બીજા તબક્કામાં જિગ્નેશ મેવાણી, હાર્દિક પટેલ, અલ્પેશ ઠાકોર સહિતના યુવા ચહેરાનું ભાવિ ઈવીએમમાં સીલ થશે,
બીજા ચરણમાં ઉત્તર ગુજરાતનું પલડું કઈ તરફ રહે છે તે જોવાનું રહે છે. બીજા તબક્કાના મતદાનને લઈને તડામાર તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે અમદાવાદ જિલ્લામાં મતદાનને લઈને તંત્ર થઈ ગયું છે સજ્જ. ત્યારે અમદાવાદમાં કેવી છે તૈયારી, જુઓ આ રિપોર્ટ. બીજા તબક્કાના મતદાનને લઈને હવે ગણતરીની ઘડીઓ ગણાઈ રહી છે. બીજા તબક્કાના 93 બેઠકો પર મતદાનને લઈને લોકોમાં ઉત્સાહ આસમાને છે, ત્યારે આ વખતે સૌથી વધુ મતદાન થાય તે માટે તંત્ર પણ તનતોડ મહેનત કરી રહ્યું છે. અમદાવાદમાં જિલ્લાની 21 વિધાનસભા બેઠકને લઈને તંત્રએ તમામ તૈયારીઓ પૂર્ણ કરી લીધી છે. અમદાવાદ જિલ્લામાં 5599 બૂથ પર મતદાન થશે. દરેક વિધાનસભા બેઠકમાં 7 સખી બૂથ હશે જે મહિલા સંચાલિત હશે. 5599 બૂથ છે. આ બૂથ પૈકી દરેક એસેમ્બલી કોન્સ્ટિટ્યુએન્સીમાં 7 સખી એટલે કે મહિલાઓ દ્વારા સંચાલિત બૂથ થનારા છે અને 1 પીડબ્લ્યુડી અર્થાત દિવ્યાંગજનો દ્વારા સંચાલિત બૂથ દરેક એસી દીઠ થવાના છે. આ બધાની તૈયારીમાં અત્યારે ઈવીએમ પ્રિપરેશનની તૈયારી બધી જગ્યાએ થઈ ગઈ છે. બીજી તરફ લોકો પણ મતદાનને લઈને જાગૃત બન્યા છે. ત્યારે અમદાવાદના જુહાપુરા વિસ્તારમાં શાળાના બાળકોએ મતદાન અંગે જાગૃતિ ફેલાવવા માટે રેલી યોજી હતી. શાળાના બાળકોએ હાથમાં મતદાન જાગૃતિ અભિયાનના બેનરો રાખ્યા અને લોકોને મતદાન અંગે જાગૃત કર્યા. બાળકોએ જણાવ્યું કે સારા ભારત માટે, સારા શિક્ષણ માટે મતદાન કરવું જરૂરી છે. વોટ ઇન્ડિયા અમારે લઈએ, નયે પાર્ક બને, શાળાએ બને, નયે સડક બને, નયે સ્કૂલ બને, ઇસલિયે. અચ્છા, ઓર બતાઈએ તો ફિર વોટ ક્યું કરના જરૂરી હૈ? વોટ કરના જરૂરી હૈ, હમારે ઇન્ડિયા કો આગે બઢાના હૈ. અચ્છા, આપ બતાઓ, આપ ક્યા બનના ચાહતે હો બડે હોકે? હમ ટીચર બનના ચાહતે હૈ. ટીચર બનના ચાહતે હૈ? હા. તો અભી આપ આયે હો, ક્યા કહે રહે હો? વોટ ફોર કૈસે માંગ રહે હો લોગો સે? વોટ કિસ લિયે, કૈસે લોગો કો સમજા રહે હો? હમ સમજા રહે હૈ કી વોટ દેના જરૂરી હૈ. બીજા તબક્કાની 93 બેઠકમાં અમદાવાદ જિલ્લાની 21 બેઠકોનો પણ સમાવેશ થાય છે. તંત્ર ભલે સજ્જ હોય, પરંતુ વર્ષ 2017ની વિધાનસભાની ચૂંટણીની જેમ આ વખતે પણ નન ઓફ ધ અબવ એટલે કે નોટાનો વિકલ્પ હાર જીતનું અંતર નક્કી કરવામાં નિર્ણાયક ભૂમિકા ભજવી શકે છે. વિધાનસભાની ગત ચૂંટણીમાં અમદાવાદની 14 બેઠકમાં નોટાને ત્રીજા ક્રમે સૌથી વધુ મત મળ્યા હતા. 2017ની ચૂંટણીમાં અમદાવાદની કઈ બેઠકોમાં નોટાને સૌથી વધુ મત મળ્યા તેની વાત કરીએ તો દસક્રોઈ બેઠક પર 4,817, ઘાટલોડિયા બેઠક પર 4,173, સાણંદ બેઠક પર 4,087, વેજલપુર બેઠક પર 3,663, એલિસ બ્રિજ પર 3,479, નારણપુરા બેઠક પર 2,869, સાબરમતી બેઠક પર 2,856, મણિનગર બેઠક પર 2,612, અમરાઈવાડી બેઠક પર 2,427, ધોળકા બેઠક પર 2,347, ઠક્કર બાપાનગર બેઠક પર 2,227 અને દાણીલીમડામાં 2,182 મતદારોએ નોટાના વિકલ્પ પર પસંદગી ઉતારી હતી. 2017ની ચૂંટણીમાં કુલ 5,51,615 મતદારોએ નોટા બટન દબાવ્યું હતું. આમ નોટા બટન દબાવનારા ઉમેદવારો 1.80% હતા. આગળ વધુ સમાચાર એક બ્રેક બાદ. ભાજપ